નમસ્કાર મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ મોગરા ઘાટ વોટરફોલ. તો મોગરા ઘાટમાં અમારી સાથે જોડાયેલા રહો. તે આવેલો છે મહારાષ્ટ્રમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રમાં. તો જો આ ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. મિત્રો, મોગરા ઘાટ અને દહેલ ઘાટ બંને બાજુમાં છે. જો ઓફ રોડ ડ્રાઇવિંગ થઈ રહી છે, અહીં રોડ નથી અને આપણે કાચા રસ્તે જઈ રહ્યા છીએ. સિંગલ પટ્ટી રોડ છે. તો અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહો. તેનું લોકેશન આપને વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ઓફ રોડ ડ્રાઇવિંગની મજા લઈ રહ્યા છીએ આપણે. તમે જોઈ શકો છો, આ ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડરનો એરિયા છે, જ્યાં હજી રોડ અને રસ્તાઓનો વિકાસ કદાચ ઓછો થયો છે, પરંતુ ખૂબ જ અદ્ભુત દ્રશ્યો છે. કુદરતની વચ્ચે આ નજારો કુદરતી રીતે અહીં એક ડેમ બનાવવામાં આવ્યો છે. ડેમ ઉપર આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો ખેંચી લઈએ થોડીક તસવીરો અને હવે આપણે સામે દેખાય તે ડુંગરમાં જવાનું છે. મિત્રો, આપણે નજીકમાં પહોંચી ગયા છીએ. જો અહીંની આ વસ્તી અને સુંદર નજારો. તો મિત્રો, આ વરસ થોડું ખરાબ છે, પણ અહીં મહારાષ્ટ્રમાં વરસાદ સારો છે, એટલે અહીંયા પાણી છે. હવે આપણે આશા રાખીએ કે ધોધ તરફ આપણે જઈ રહ્યા છીએ અને ધોધમાં પણ ખૂબ સારું પાણી હશે એવું આપણે માનીએ. તો હવે હાલો આપણે જઈ ધોધ તરફ અને ધોધમાં નાહવાની મજા લઈએ. મિત્રો, હાંપ સીડી જેવો રસ્તો છે અને એમાં આપણે દહેલ ઘાટ અને મોગરા ઘાટ જઈ રહ્યા છીએ. જો તમે અહીં આવો તો ડ્રાઇવિંગ ખાસ જાળવીને કરજો અને ખાવામાં જે પણ તમને ભાવે તે હારે લઈને આવજો, જેથી કરીને આપને ભૂખ્યા ન રહેવું પડે. તો ચાલો જઈએ. વિડીયોને શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. મિત્રો, તમે જો દહેલ ઘાટ આવો છો તો અહીં બિસ્કુટ, વેફર એવું લઈને આવો, જેથી કરીને તમે અહીં ખાઈ શકો અથવા જમવાનું સાથે લઈને આવવું. મિત્રો, આપણે મોગરી ઘાટ વોટરફોલ પહોંચી ચૂક્યા છીએ. અહીં રોડ પર જ પાર્કિંગ કરી ગાડી આપણે પાર્ક કરી દીધી છે અને હવે હાલતા આપણે મોગરી ઘાટ વોટરફોલ જઈ રહ્યા છીએ. તો અમારી સાથે મોગરી ઘાટ વોટરફોલની સફરમાં જોડાયેલા રહો અને વિડીયોને લાઈક કરો, મિત્રો સાથે શેર કરો. જુઓ મિત્રો, અહીંથી આ ધોધ નીચે પડી રહ્યો છે અને હવે આપણે નહાવા માટે છેક નીચે સુધી જવું પડશે. તો ચાલો. જુઓ મિત્રો, નીચે લોકો નાહી રહ્યા છે. તે ઉપરથી
નાના નાના દેખાઈ રહ્યા છે અને આપણે પણ નીચે જઈશું એટલે કોઈ ઉપરથી જોશે તો આપણે પણ એવી જ સાઈઝના દેખાશું. તમે જરી ધ્યાન રાખો અહીં આવો તો. ચલો મિત્રો, હવે આપણે નીચેથી નાહીએ. જો અહીંના બાળકો છે અને હવે નીચે જવાનું શરૂ કરીએ. જો મિત્રો, ઘણા બધા પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે અને તે ધોધ જઈ રહ્યા છે. જો સીધું જ રસ્તો છે માટે ખાસ ધ્યાન રાખજો. જો મિત્રો, ધોધમાં ઘણા બધા લોકો નાહી રહ્યા છે. હવે આપણે પણ નાહવા જશું અને નાહવાની મજા લઈશું. જો સુંદર નજારો અને સુંદર સૂર રેલાવતો આ ધોધ છે. નમસ્કાર મિત્રો, આપ તમારી પાસે જોઈ રહ્યા છો મોગરી ઘાટ વોટરફોલ અને નજારો. આપણે નાહી રહ્યા છીએ તો આપણે ઉપરથી પણ આપ મોગરી ઘાટ વોટરફોલ